ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે આલ્ફાબેટમાં પેજ નંબર 45 જોઈએ. 45 ઉપર શું આપેલું છે? એક્ટિવિટી. શું આપેલું છે? પ્રવૃત્તિ. શું છે પ્રવૃત્તિમાં? પહેલાં જોઈએ કેપિટલ મૂળાક્ષરને તેના નાના મૂળાક્ષર સાથે જોડવાના છે. ઉપર કેપિટલ લેટર છે અને નીચે સ્મોલ લેટર છે. જે ઉપર કેપિટલ લેટર હોય એને નીચે જે સ્મોલ લેટર હોય એની સાથે જોઈન્ટ કરવાનું છે. પહેલો લેટર શું છે બાળકો? જે. શું છે? જે ફોર શું થાય? જગ. તો સ્મોલ જે ક્યાં છે? અહીંયા છે, તો એની સાથે એને જોઈન્ટ કરેલો છે. પછી શું છે બાળકો? કે ફોર કાઇટ. તો નીચે કે ક્યાં છે? સ્મોલ આ રહ્યો, તો એને આપણે એની સાથે જોઈન્ટ કરીશું. પછી એલ. એલ ફોર લાયન. તો એલ તો એ હવે એક જ રહ્યું એટલે એ જ હોય, એલ થઈ ગયું. એવી રીતે અહીંયા શું આપ્યું છે? સરખા નંબર જોડો. તો આ શું છે બાળકો? 14. તો નીચે પણ 14 છે, એની સાથે આપણે જોઈન્ટ કરી દીધા. પછી શું છે બાળકો? 19. તો 19ને આપણે 19 સાથે જોઈન્ટ કરીશું. પછી શું છે બાળકો? 16. તો 16ને 16 સાથે જોઈન્ટ કર્યા. પછી શું છે બાળકો? 20. તો 20 તો અહીંયા છે, તો આપણે એને એની સાથે જોઈન્ટ કરી દીધું. પછી જોઈએ ચિત્ર ઓળખીને તેના પહેલા મૂળાક્ષર સાથે જોડવાનું છે. ઉપર પિક્ચર છે, નીચે લેટર આપેલા છે. જે લેટર ફર્સ્ટ લેટરથી શરૂ થતું હોય પિક્ચર એની સાથે એને જોઈન્ટ કરવાનું છે. તો શું છે? કાઇટ. તો કાઇટ કેનાથી શરૂ થાય? કે ફોર કાઇટ. તો કે. પછી શું છે? જેકેટ. જેકેટમાં શું આવશે? જે ફોર જેકેટ. આ શું છે બાળકો? લોટસ. એલ ફોર લોટસ. થઈ ગયું. હવે જો ગણો અને સાચા નંબર ફરતે વર્તુળ કરવાનું છે. પિક્ચર ગણવાના છે, નીચે નંબર આપેલા છે, એના ઉપર સર્કલ કરવાનું છે. તો પહેલાં કી ગણી. કેટલી છે ચાવી? 1 2 3 4 5 6 7 8 9 ને 10 11 12 13 14 15 16 17 18 ને 19. કેટલી સ્પૂન કી થઈ? 19. તો સર્કલ તો કરેલું જ છે. હવે આપણે સ્પૂન ગણીએ. કેટલી છે? 1 2 3 4 5 6 7 8 9 ને 10 11 12 13 14 15 16 17 18 19 ને 20. કેટલી સ્પૂન થઈ બાળકો? 20. તો 20 20 અહીંયા છે, તો એના ઉપર આપણે સર્કલ કરીશું. પછી શું આપ્યું છે નીચે? બોક્સમાં આપેલ મૂળાક્ષર શોધો અને તેમના ફરતે વર્તુળ કરવાનું છે. અહીંયા બોક્સમાં 2 લેટર આપેલા છે અને અહીંયા આપણને અલગ અલગ લેટર આપેલા છે. એ જે લેટર હોય એના ઉપર આપણે સર્કલ કરવાનું છે. તો એલ, કેપિટલ એલ ને સ્મોલ એલ. તો આમાં ક્યાં છે કેપિટલ એલ અને સ્મોલ એલ? તો આપેલો જ છે. હવે નીચે શું આપ્યું છે? જે ને જે. કેપિટલ જે, સ્મોલ જે. તો આમાં પહેલાં જોઈએ સ્મોલ જે, ડી, એફ, કેપિટલ જે અને સી. તો આપણે શું ગોતવાનું છે? કેપિટલ જે અને સ્મોલ જે. સ્મોલ જે ફર્સ્ટ છે અને કેપિટલ જે અહીંયા છે, તો આપણે એના ઉપર સર્કલ કરી દીધું. પછી નીચે શું આપ્યું છે? હરોળમાં જુદા મૂળાક્ષર પર ચોકડી કરવાની છે. શું કીધું છે બાળકો? અલગ અલગ બધા લેટર આપ્યા છે, જે સૌથી અલગ પડે એના ઉપર ચોકડી કરીશું. શું હતું બાળકો? પહેલાં કે, સ્મોલ એલ, કેપિટલ એલ, સ્મોલ એલ, કેપિટલ એલ. તો આ તો સરખા જ છે. તો શું અલગ પડ્યું? કે અલગ પડ્યું ને, તો કે ઉપર ચોકડી. પછી જોઈએ સ્મોલ જે, કેપિટલ જે, સ્મોલ જે, કેપિટલ જે અને એલ. તો શું અલગ પડશે બાળકો આમાંથી? એલ. વેરી ગુડ. તો એલ ઉપર ચોકડી. 45 નંબરનું પેજ આવી રીતે તમારે પૂરું કરવાનું છે. હવે જોઈએ પેજ નંબર 46. 46 ઉપર શું આપ્યું છે? કેપિટલ મૂળાક્ષરને તેના નાના મૂળાક્ષર સાથે જોડો. આપણે આગળ અહીંયા જોઈ ગયા એવી રીતે જ અહીંયા પાછળ કરવાનું છે. તો જોઈએ આ શું છે? ડી. ડી ફોર ડોગ. તો નીચે ડી ક્યાં છે? સ્મોલ આ રહ્યો. પછી જોઈએ આ શું છે બાળકો? એફ ફોર એપલ. તો સ્મોલ એ ક્યાં છે? અહીંયા છે, તો આપણે એને એની સાથે જોઈન્ટ કરી દઈશું. પછી શું છે? જે. જે ફોર જોકર. નીચે જે ક્યાં છે? આ રહ્યો, તો જે સાથે એને જોઈન્ટ કરી દીધું. એવી રીતે એચ, ઈ ને જી તમારે જાતે કરવાનું છે. પછી જોઈએ નીચે શું છે? ચિત્ર ઓળખી તેના પહેલા મૂળાક્ષર ફરતે વર્તુળ કરો. તે પણ આપણે આગળ જોઈ ગયા છીએ. શેનું ચિત્ર છે? એપલ. એપલ શું થાય એપલથી? એફ ફોર એપલ. તો એ ઉપર કરેલું છે. પછી શું છે? ડોગ. ડી ફોર ડોગ. આ શેનું ચિત્ર છે બાળકો? આઈ. આઈ ફોર શું થશે? આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ તો બધાને ભાવે ને.
આ શું છે? લાયન. તો બી ને એલ, તો લાયન ક્યાંથી શરૂ થશે? એલ ફોર લાયન. બી ફોર તો બોલ થાય એટલે ના ચાલે. એલ ફોર લાયન. પછી જોઈએ નીચે ચિત્ર ઓળખી તેના પહેલા મૂળાક્ષર સાથે જોડો. ઉપર આપણે જે જોયું છે એને જ અહીંયા નીચે જોડવાનું છે. તો કરીએ ચલો. ચિત્ર ઓળખીને તેનો પહેલો મૂળાક્ષર ગોતવાનું છે આપણે. તો શું છે? આ પહેલા બી. શું છે? બી. બી ફોર બુક. શું થશે બાળકો? બી ફોર બુક. પછી આ શું છે બાળકો? શું હતું બાળકો? ઈગલ. ઈ ફોર ઈગલ. આ કેનું ચિત્ર છે બાળકો? ગોટ. જી ફોર ગોટ. જી લાસ્ટમાં છે એટલે એને લાસ્ટમાં જોઈન્ટ કરીશું. પછી આ શું છે? ઇંક. આઈ ફોર ઇંક. ને આ શું છે બાળકો? કાઇટ. કે ફોર કાઇટ. એવી રીતે બાળકો આગળ જોઈએ પેજ નંબર 47 ઉપર. શું આપ્યું છે? બોક્સમાં આપેલ મૂળાક્ષર શોધો અને તેમના ફરતે વર્તુળ કરવાનું છે. કેપિટલ ને સ્મોલ લેટર આમાં જોવાનું છે અને એના ઉપર આપણે રાઉન્ડ કરીશું. શું છે? પેલા સી, કેપિટલ સી ને સ્મોલ સી છે તો અહીંયા છે ને અહીંયા છે, એના ઉપર તો કરેલું જ છે. આગળ જોઈએ કેપિટલ એલ ને સ્મોલ એલ ક્યાં આપેલા છે? સ્મોલ એલ તો આ રહ્યો. પછી શું છે? એફ નહીં ચાલે. કેપિટલ એલ, જી ને એચ તો કેપિટલ એલ ઉપર રાઉન્ડ કરીશું. એવી રીતે બી અને બી ફોર બોલ કે ને બી ફોર બેટ એ આમાંથી ગોતવાનું છે અને તમારે સર્કલ કરવાનું છે. ને કેપ ફોર કાઇટ, કેપ ફોર કિંગ એ પણ ગોતી અને તમારે રાઉન્ડ કરવાનું છે. પછી જોઈએ હરોળમાં જુદા મૂળાક્ષર પર ચોકડી કરો. અહીંયા જે આખી લાઈનો આપી છે એમાંથી જે અલગ અક્ષર પડતો હોય ને એના ઉપર આપણે ચોકડી કરીશું. તો પહેલાં તો એફ એફ, ઈ એફ એફ તો કયો અક્ષર અલગ પડ્યો? ઈ. પછી સ્મોલ આઈ, કેપિટલ આઈ, સ્મોલ આઈ, ડી આઈ તો શું અલગ પડ્યું બાળકો? આમાંથી ડી. એવી રીતે નીચે જોઈએ જી, જે, જી, જી, જી શું અક્ષર અલગ પડે છે બાળકો? જે. પછી જોઈએ એચ, ડી, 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 ડી તો શું અલગ પડશે બાળકો? એચ ઉપર ચોકડી કરીશું. હવે આમાંથી શું કરવાનું છે બાળકો? બી મૂળાક્ષરથી શરૂ થતા ચિત્ર ઉપર રાઉન્ડ કરવાનું છે. જેમ કે બી ફોર બોલ. ગ્રેપ્સમાં શું થશે? જી ફોર ગ્રેપ્સ તો જી ચાલશે. આપણે શું ગોતવાનું છે? બી. એ નહીં ચાલે. પછી શું છે? બેડ. બી ફોર બેડ થાય ને બાળકો તો એના ઉપર આપણે રાઉન્ડ કરીશું. થઈ ગયું. પછી જે ફોર જેકેટ એ પણ નહીં ચાલે. બી ફોર બેગ. સ્કૂલ બેગ હોય ને એને શું કહેવાય? બી ફોર બેગ. બોટલ છે તો કે બી ફોર બોટલ. તો બાળકો એવી રીતે પેજ નંબર તમારે 45, પેજ નંબર 46 અને પેજ નંબર 47 પૂરું કરવાનું રહેશે. થેન્ક યુ.